હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 12મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તો સૌથી પહેલો ક્વેશ્ચન આવી ગયો છે તમારી સામે સ્ક્રીન ઉપર, અને ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ હિમાચલ પ્રદેશના મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા તાજેતરમાં બહાર પાડવામાં આવેલ મેસ્કોટનું નામ શું છે? તો આ મેસ્કોટનું નામ છે ભોલુ. તો આન્સર આવશે ઓપ્શન સી, ભોલુ. તો હાલમાં જ હિમાચલ પ્રદેશના જે મુખ્ય ચૂંટણી અધિકારી છે, બરાબર, એમના દ્વારા ચૂંટણીમાં જાગૃતતા લાવવા માટે છે, ચૂંટણીમાં જાગૃતતા ફેલાવવા માટે એક મેસ્કોટ અથવા તો શુભંકર લોન્ચ કરવામાં આવ્યું છે. આ મેસ્કોટનું નામ છે ભોલુ. ભોલુ એક પ્રકારનું ભાલું જ છે, રીચ કહી શકીએ આપણે, બરાબર. તો હાલમાં આ શુભંકર લોન્ચ કરેલું છે હિમાચલ પ્રદેશમાં. મુખ્ય ચૂંટણી અધિકારી કોણ છે? એક ક્વેશ્ચન એવો પણ પૂછી લે હિમાચલ પ્રદેશની અંદર. તો મુખ્ય ચૂંટણી અધિકારી છે મનીષ ગર્ગ, બરાબર. ભારતના અંદર પૂછે તો કોણ છે અત્યારે મુખ્ય ચૂંટણી કમિશનર? ભારતની અંદર મુખ્ય ચૂંટણી કમિશનર છે રાજીવ કુમાર. ઓકે, એમને પણ યાદ રાખી લેશું. અને એક નવા ચૂંટણી કમિશનર પણ નિયુક્ત થયા છે, બરાબર બરાબર. તો એમનું પણ નામ તમારે યાદ રાખવાનું છે, બરાબર. અરુણ ગોયલ નિયુક્ત થઈ ગયા છે હાલમાં, બરાબર. અરુણ ગોયલ છે, બરાબર, નવા ચૂંટણી કમિશનર પણ બનેલા છે. ઓકે, તો આ બધી માહિતી છે તમારે યાદ રાખવાની છે. બાકી આ મેસ્કોટ છે સ્વીપ પહેલ અંતર્ગત લોન્ચ કરવાનું છે. સ્વીપ પહેલ શું છે? સિસ્ટમેટિક વોટર એજ્યુકેશન એન્ડ ઇલેક્ટોરલ પાર્ટિસિપેશન. આ એ પહેલનું પૂરું નામ છે, સ્વીપ પહેલ. નેક્સ્ટ વાત કરીએ તો લિંકિંગ ટેક્સટાઇલ વિથ ટુરિઝમ પહેલ અંતર્ગત છે કુલ કેટલા ક્રાફ્ટ વિલેજની સ્થાપના કરવામાં આવેલી છે? તલાટી, જુનિયર ક્લાર્ક ને એવી બધી પરીક્ષાઓ માટે છે, બરાબર. ખાલી આંકડો જ પૂછશે કે કેટલા ક્રાફ્ટ વિલેજ છે. બહુ તો એવું પૂછશે કે ગુજરાતમાં કયું છે. ગુજરાતના વાડ ખાતે છે, બરાબર, ક્રાફ્ટ વિલેજની સ્થાપના કરવામાં આવશે. એક છે ગુજરાતની અંદર, 8 ની અંદર. તો કુલ 8 ક્રાફ્ટ વિલેજ સ્થાપવામાં આવશે. ઓપ્શન સી અહીંયા આન્સર થશે. તો લિંકિંગ ટેક્સટાઇલ વિથ ટુરિઝમ છે આ પહેલ અંતર્ગત કુલ 8 ક્રાફ્ટ વિલેજની સ્થાપના કરવામાં આવશે, બરાબર. તો કહેવાય છે એવું કે ભાઈ સમગ્ર દેશની અંદર છે આવા કુલ 1000 આવા ક્રાફ્ટ વિલેજ ની સ્થાપના કરવાથી 1000 જેટલા કારીગરો છે, બરાબર, એને ફાયદો થશે, બરાબર. કેમ કે ક્રાફ્ટ વિલેજ છે મોસ્ટલી એમાં હેન્ડલૂમ આઇટમો છે, હસ્તકલાની આઇટમો, બરાબર, એના ઉપર વધારે પ્રોત્સાહન આપવામાં આવતું હોય છે. તો આનાથી કુલ 1000 જેટલા એવા હસ્તશિલ્પી કારીગરો છે એને ફાયદો થશે, બેનિફિટ થશે. તો હવે વાત કરીએ, બરાબર, આ 8 કયા કયા છે? તો એક તો રઘુરાજપુર ઓડિશામાં છે. આ જીપીએસસી વાળા બધા યાદ રાખશો. જીપીએસસીમાં એવું પૂછી શકે કે આમાં નીચેનામાંથી કયા ક્રાફ્ટ વિલેજનો સમાવેશ થાય, કયાનો નહીં, બરાબર. 1, 2, 3, 4 વાળા પ્રશ્ન આમાંથી બની શકે. તો એક રઘુરાજપુર ઓડિશામાં ત્યાં બનવાનું છે, તિરુપતિ આંધ્રપ્રદેશમાં બનવાનું છે, વાડજ ગુજરાતમાં બનવાનું છે, ઓકે. નૈની ઉત્તર પ્રદેશની અંદર બનવાનું છે. જો નૈનીતાલ નથી, નૈનીતાલ કે તો ઉત્તરાખંડમાં છે, બરાબર. આ નૈની છે ઉત્તર પ્રદેશનું, બરાબર. તો આ ધ્યાન રાખજો. પછી આનેગુંડી છે કર્ણાટકમાં, ત્યાં બનવાનું છે. મહાબલીપુરમ તમિલનાડુમાં બનવાનું છે, ઓકે. અને તાજગંજ ઉત્તર પ્રદેશ તેમજ આમેર રાજસ્થાનમાં, આટલા સ્થળોએ છે બનશે. ઉત્તર પ્રદેશમાં 2 બનવાના છે, તાજગંજ અને નૈનીમાં, બરાબર. તો આ બધા અગત્યના પોઈન્ટ છે, બધા તમારે યાદ રાખવાના છે, પરીક્ષા માટે અગત્યના છે, બરાબર. નેક્સ્ટ વાત કરીએ હાલમાં સમાચારોમાં જોવા મળેલું માર્તંડ સૂર્ય મંદિર, ઓકે. નીચેનામાંથી કયા રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલું છે? માર્તંડ સૂર્ય મંદિર છે, ત્યાં એક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયેલો હતો એટલા માટે ચર્ચામાં છે. તો આ જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. ઓપ્શન સી આપણો આન્સર છે. ખંડેર હાલતમાં છે, બરાબર. હાલમાં જ ત્યાં એક આ સૂર્ય મંદિરમાં એક ધાર્મિક ઉત્સવ સમારોહ છે યોજાયેલો હતો, માર્તંડ સૂર્ય મંદિર જમ્મુ કાશ્મીરની અંદર. ત્યાં લેફ્ટનન્ટ ગવર્નર છે મનોજ સિન્હા. તો એમણે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ હેઠળ છે 8મી સદીના માર્તંડ સૂર્ય મંદિર છે ખંડેરની અંદર છે, ત્યાં ધાર્મિક સમારોહનું આયોજન થયું હતું. તો એને આમણે મનોજ સિન્હાએ એને રાષ્ટ્રીય મહત્વનું સ્થળ તરીકે ઓળખાવેલું. રાષ્ટ્રીય મહત્વના સ્થળ તરીકે એમણે ઓળખાવેલું. કોને? તો કે માર્તંડ સૂર્ય મંદિર. ને ક્યાં આવેલું છે? તો કે જમ્મુ કાશ્મીરમાં, બરાબર. હવે ક્વેશ્ચન એવો પણ પૂછવામાં કે ભાઈ કેટલામી સદીમાં આ માર્તંડ સૂર્ય મંદિરનું નિર્માણ થયેલું છે? તો 8મી સદીની અંદર થયેલું છે, બરાબર. આ સૂર્ય મંદિર છે ને પાંડવ લેદાન નામથી પણ ઓળખવામાં આવે છે. કયા નામથી? તો કે પાંડવ લેદાન નામથી પણ આને ઓળખવામાં આવે છે. સૂર્ય મંદિરનું નિર્માણ કઈ સદીમાં થયું? 8મી સદીની અંદર, ઓકે. અને આ માર્તંડનો અર્થ શું થાય એવો પણ કોઈ ક્વેશ્ચન પૂછે તો સૂર્ય, બરાબર. સૂર્યનો બીજો સંસ્કૃત પર્યાય શબ્દ છે માર્તંડ, ઓકે. અને ક્વેશ્ચન એવો પણ આવે કે માર્તંડ કઈ ભાષાનો શબ્દ છે? તો સંસ્કૃત ભાષાનો છે, ઓકે. અને બાકી વાત કરું તો કારતોટા વંશના રાજા છે, બરાબર, ત્રીજા શાસક લલિતાદિત્ય મુક્તપીડા, એમના દ્વારા આ મંદિરનું નિર્માણ કરવામાં આવેલું હતું.
એના પછી મુસ્લિમ શાસક હતો સિકંદર શાહ મીરી, એમણે આદેશ કર્યો કે આ મંદિરનો નાશ કરી નાખો. તો ત્યારથી પછી આ મંદિર છે ખંડેર હાલતમાં છે. ઓકે, માર્તંડનું સૂર્ય મંદિર છે ખંડેર હાલતમાં છે આજ સુધી. ઓકે, અને લલિતાદિત્ય મુક્તપિંડ દ્વારા છે આનું નિર્માણ કરવામાં આવેલું છે. બસ, બાકી અનંતનાગ થી કેટલું દૂર છે યાદ રાખવું હોય તો યાદ રાખો, 5 મિલ જેટલું દૂર છે. બરાબર, બાકી બધું કઈ અગત્યનું છે નહીં. P20 કોન્ફરન્સ બરાબર કયા દેશમાં યોજાઈ હતી? P20 કોન્ફરન્સ ઇન્ડોનેશિયામાં યોજાઈ હતી, જકાર્તા ખાતે. P20 ની અંદર છે દરેક દેશોના સ્પીકર ભાગ લે. જેમ કે આપણા લોકસભાના સ્પીકર ઓમ બિરલા છે, તો એને આને ઇન્ડોનેશિયાના જકાર્તામાં 8મી G20 પરિષદની અંદર સ્પીકર તરીકે હાજરી આપી હતી. ત્યાં P20 પરિષદમાં એમણે ભારતનું પ્રતિનિધિત્વ કરેલું. બરાબર, તો આ P20 ને G20 શું છે? તો કે G20 દેશોના જે લોકસભાના સ્પીકરો આવે, લોકસભા આપણે ત્યાં છે, દરેક દેશોની પાર્લામેન્ટ હોય એના સ્પીકરો આવે, બરાબર, તો એને કહેવાય P20. બરાબર, અને બાકી વાત કરું તો G20 દેશો છે વિશ્વની જીડીપીના 80%, વૈશ્વિક વ્યાપારના 75% હિસ્સો ધરાવે છે, અને વિશ્વની વસ્તીના કુલ કેટલા ટકા હિસ્સો ધરાવતો કે 2/3% જેટલો હિસ્સો ધરાવે છે. G20 ની અંદર કુલ દેશો કેટલા? તો એક તો G20 ની અંદર 19 દેશો છે અને એક યુરોપિયન યુનિયન. યુરોપિયન યુનિયનમાં કેટલા દેશો છે? તો કે 27. યુરોપિયન યુનિયનમાં દેશોની સંખ્યા કેટલી? 27. તો તમને દેશોની સંખ્યા પૂછે તો 27 + 19 કેટલા થાય? 46. બરાબર, તો તમને એમ કે G20 માં કેટલા દેશો છે? તો 46 દેશો છે. બરાબર, એક તો યુરોપિયન યુનિયન, એમાં કુલ કેટલા દેશો છે? તો કે 27 છે. બરાબર, અને 19 G20 ના દેશો. બરાબર, ભારત પણ G20 નો સભ્ય છે. તો આમ કુલ કેટલા દેશો થાય એની અંદર? તો કે 46. પેલા યુરોપિયન યુનિયનમાં 28 દેશો હતા. બરાબર, એક નીકળી ગયું. કોણ નીકળી ગયું? બ્રિટન નીકળી ગયું ને. બરાબર, તો એટલે હવે કેટલા છે? તો કે 27. તો બાકી વાત કરું તો ભારતમાં G20 સમિટ ક્યારે થશે? તો કે 2023માં. ભારતની અંદર એસસીઓ સમિટ પણ 2023માં થવાની છે, શંઘાઈ સહયોગ સંગઠનની. તેમાં હાલમાં 9મું સભ્ય દેશ બન્યું ઈરાન. તો ઈરાન છે સૌથી પહેલી વખત G20 ની સમિટમાં ભાગ લેશે, જે ભારતમાં થવાની છે. તો ઈરાન સૌથી પહેલી કઈ સમિટમાં ભાગ લેશે એવું કે તો ભારતની સમિટમાં. બરાબર, બાકી ઇન્ડોનેશિયામાં 17મી G20 ના વડાઓની સમિટ પણ યોજાવાની છે નવેમ્બર મહિનાની અંદર. અત્યારે તો યોજાઈ ગઈ છે, કેમ કે આ વિડીયો હું નવેમ્બરમાં પબ્લિશ કરું છું. તો આ પણ યાદ રાખીશું. અને ડિસેમ્બર 2022 થી ભારત છે G20 નું પ્રમુખ પદ સંભાળી લેશે. અને 2023 ની જે G20 છે ક્યાં થશે? તો કે ભારતમાં થવાની છે. એસસીઓ સમિટ પણ 2023 ની ભારતમાં, G20 પણ ભારતમાં. ટ્રોયકા દેશો, હવે આ થોડુંક નવું લાગે તમને. ટ્રોયકા દેશો એટલે શું? G20 માં ટ્રોયકા દેશો એટલે કોને કહેવાય? તો એક તો માની લો કે હવે અત્યારે કયું છે? અત્યારે છે 2022. બરાબર, અત્યારે છે 2022. એની પહેલાનું વર્ષ કયું? તો કે 2021. બરાબર, અને હવે પછી ક્યારે આવશે? તો કે એને પછી સમિટ આવશે 2023. તો હાલનું આયોજન કરનાર દેશ અત્યારે કોણ છે? ઇન્ડોનેશિયામાં આયોજન થવાનું છે, ઇન્ડોનેશિયામાં. એની પહેલાનું ક્યાં થયું હતું? તો કે ઇટલીમાં. બરાબર, અને એની પછીનું ક્યાં થવાનું? તો કે ભારતની અંદર. આ બધા ટ્રોયકા દેશો કહેવાય. ટ્રોયકામાં 3 દેશોનો સમાવેશ થાય. એક હાલનું આયોજન કરનાર દેશ, એની પહેલાનું આયોજન કરનાર દેશ અને એની પછીનું આયોજન કરનાર દેશ. તો આવી રીતે કુલ 3 દેશો મળીને ટ્રોયકા બનાવે. ખ્યાલ આવી ગયો? હાલમાં નીચેનામાંથી કયું રાજ્ય છે, બરાબર, મહારાજાગંજ વન વિભાગ જટાયુ સંરક્ષણ અને સંવર્ધન કેન્દ્રની સ્થાપના કરશે? એકચ્યુઅલમાં કોના માટે છે એ ક્વેશ્ચનમાં ઉલ્લેખ નથી કરેલો. આ ગીધ માટે છે. બરાબર, અને આ મહારાજાગંજ વન વિભાગ જટાયુ સંરક્ષણ અને સંવર્ધન કેન્દ્ર છે, એની સ્થાપના ગીધ માટે કરવાનું છે, અને આ ઉત્તર પ્રદેશમાં થવાનું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. મહારાજાગંજ છે ક્યાં આવેલું? તો કે ઉત્તર પ્રદેશમાં. આ જિલ્લામાં જટાયુ સંરક્ષણ અને સંવર્ધન કેન્દ્રની સ્થાપના થશે. તો કે કોના માટે? તો કે ગીધ માટે. સૌથી વધુ ગીધ અત્યારે જોવા મળેલા, એટલા માટે આ એક્શન લેવામાં આવેલું છે. બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી અને વાઇલ્ડલાઇફ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ બંને મળીને આ ગીધ સંરક્ષણ કેન્દ્રની સ્થાપના કરશે, જેનું નામ છે જટાયુ ગીધ સંરક્ષણ કેન્દ્ર. ઓકે, બાકી ગીધની વસ્તી ગણતરીની વાત કરું તો 13-14 નો ડેટા છે આપણી પાસે લેટેસ્ટ. ઓકે, આ ડેટા પ્રમાણે 13 જિલ્લાઓની અંદર, ઉત્તર પ્રદેશના 13 જિલ્લાની અંદર આશરે કેટલા? તો કે 900 જેટલા ગીધ જોવા મળેલા. અને વન્ય જીવોને જે રોગો થાય એને નિયંત્રણમાં રાખવા માટે ગીધ સૌથી મહત્વની ભૂમિકા ભજવે છે.
ગીધની કુલ 9 મોટાભાગની પ્રજાતિ છે, બરાબર. એમાંથી અમુક ગીધ અહીંયા નામ આપેલા છે, એ બધાને શેડ્યુલ 1 કેટેગરીમાં રાખેલું છે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ. મેં તમને ઘણી વખત વિડીયોમાં કીધેલું છે કે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ એમાં શેડ્યુલ 1 ની અંદર જે પણ કાંઈ પ્રાણીઓ કે પક્ષીઓ રાખેલા હોય એના ઉપર મેક્સિમમ પ્રોટેક્શન હોય, એને તમે કઢી ન શકો. કે એની જે વસ્તુ મરેલું પ્રાણી હોય તો એની મરેલા પ્રાણીની કોઈ પણ અંગ પણ તમે પોતાની જાતે લઈ જતા પકડી ગયા તો તમારા ઉપર ગુનો દાખલ થઈ શકે, બરાબર. તો આ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટની શેડ્યુલ 1 ની અંદર જે પ્રાણીઓ છે એને એટલી બધી સુરક્ષા આપવામાં આવે છે. તમે એને પાળી ન શકો, બરાબર. તમે એને ઘરે ન રાખી શકો. તમે એનું એકચ્યુઅલમાં કદાચ મૃત્યુ પણ થઈ ગયું એટલે એ પ્રાણીનું તમે અંગ પણ સાથે ન લઈ જઈ શકો, એટલું પ્રોટેક્શન હોય, બરાબર. શેડ્યુલ 1 માં જે પ્રાણીઓ છે એના માટે. અને શેડ્યુલ 5 ની અંદર આવતા છે ને સંરક્ષણ વધતું જાય પ્રાણીઓ માટે. શેડ્યુલ 5 માં એવા બધા પ્રાણીઓ કે મારો તો કઈ વાંધો નથી સરકારને, બરાબર. તો આ જસ્ટ ખાલી વાત છે, બરાબર. બાકી 9 પ્રાણીઓ છે, 9 પ્રજાતિઓ છે જે લુપ્ત થવાના જોખમે છે. એમાંથી અમુક અહીં આપેલી છે, દાઢીવાળા ગીધ, બરાબર, લાંબા બિલવાળા, પાતળા બિલવાળા, એરિયન્ટલ, વ્હાઇટ બેક્ડ ગીધ, બરાબર. આ બધા ગીધ છે, બરાબર, અત્યારે લુપ્ત થવાના આરે આવેલા છે. નેક્સ્ટ વાત કરીએ ક્વિકનેસની. ક્વિકનેસમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, સ્પેસ એક્સ ક્રૂ 5 મિશન હાલમાં જ સમાચારોમાં છે, કોની સાથે સંબંધિત છે? સ્પેસ એક્સ ક્રૂ 5 મિશન છે આ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન સાથે સંબંધિત છે. એના પછીનો ક્વેશ્ચન છે, ગ્લોરિયા ગંગટે નીચેનામાંથી કયા દેશના ભારતના હાઈ કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે? તો ગ્લોરિયા ગંગટે એ ભારતના હાઈ કમિશનર તરીકે નિયુક્ત થયા છે માલ્ટામાં. તો આન્સર આવશે માલ્ટા. દર વર્ષે નીચેનામાંથી કયા મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય સેવા યોજના પુરસ્કાર એનાયત કરવામાં આવશે? તો રમત ગમત અને યુવા મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય સેવા યોજના પુરસ્કાર જાહેર કરવામાં આવે છે. કયા મંત્રાલય દ્વારા કોલેટરલ ફ્રી લોન આપવા અંગે સ્ટાર્ટઅપ માટે ક્રેડિટ ગેરંટી સ્કીમ શરૂ કરવામાં આવી છે? આ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય શરૂ કરી છે કોલેટરલ ફ્રી લોન આપવા માટે. કેન્દ્રીય નાણાં મંત્રાલયે એરલાઇન્સને ઇમરજન્સી ક્રેડિટ લાઇન ગેરંટી સ્કીમ હેઠળ છે કુલ કેટલી રકમ સુધીની લોન મેળવવા માટેની મંજૂરી આપી છે? તો 1500 કરોડ રૂપિયાની લોન મળી શકે છે આ યોજના અંતર્ગત, ઇમરજન્સી ક્રેડિટ ગેરંટી લોન હેઠળ. ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ 2022ની 5મી એસેમ્બલી નીચેનામાંથી કયા શહેરમાં યોજાશે? ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સની 5મી એસેમ્બલી છે, બરાબર, એ નવી દિલ્હીમાં યોજાશે. 2015માં ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સની સ્થાપના થઈ હતી ફ્રાન્સ ખાતે, બરાબર. અને હાલમાં જ એની અધ્યક્ષતા ફરી વખત અધ્યક્ષ તરીકે ફ્રાન્સ અને ઉપાધ્યક્ષ ફ્રાન્સ બન્યું છે, અધ્યક્ષ ભારત બન્યું છે, બરાબર. ધ્યાન રાખશું, બીજી વખત ચૂંટાઈ ગયા છે. નેક્સ્ટ વાત કરીએ તો ભારતીય મૂળના ડોક્ટર વિવેક મૂર્તિ વિશ્વ આરોગ્ય સંસ્થાના એક્ઝિક્યુટિવ બોર્ડમાં નીચેનામાંથી કયા દેશના પ્રતિનિધિ તરીકે નામાંકિત કરવામાં આવે છે? તો એકચ્યુઅલમાં ભારત આવશે અહીંયા. ભારતીય મૂળના છે એટલે ભારત આવશે, બરાબર. અહીંયા દેશનું નામ પૂછ્યું છે, અમેરિકામાં નિયુક્ત થયા છે. તો વિવેક મૂર્તિ છે, બરાબર, વિશ્વ આરોગ્ય સંસ્થાના એક્ઝિક્યુટિવ બોર્ડમાં કયા દેશના પ્રતિનિધિ તરીકે નામાંકિત થયા છે? વિવેક મૂર્તિ ભારતીય મૂળના છે અને અમેરિકાના પ્રતિનિધિ તરીકે નામાંકિત થયા છે વિશ્વ આરોગ્ય સંસ્થામાં, બરાબર. તો આન્સર આવશે અહીંયા અમેરિકા. ઓકે, ચાલો. ભારતીય રેલવેએ જાહેરાત કરી છે કે નીચેનામાંથી કયા વર્ષ સુધીમાં નેટ શૂન્ય કાર્બન ઉત્સર્જન હાંસલ કરવાની યોજના ધરાવે છે? તો ભારતીય રેલવેએ જાહેરાત કરી દીધી કે ભાઈ અમે તો 2030માં કાર્બન ન્યુટ્રલ થઈ જશું. પણ ભારત ક્યારે કહે છે? ભારત એમ કહે છે કે અમે 2070માં થશું, બરાબર, નેટ ઝીરો એમિશનનું લક્ષ્યાંક ત્યારે હાંસલ કરશું. ભારતની સૌપ્રથમ ગ્રીન ટેકનોલોજી ઇન્ક્યુબેશન ફેસિલિટી ગ્રીનોવેટર ઇન્ક્યુબેશન ફાઉન્ડેશનની સ્થાપના નીચેનામાંથી કઈ સંસ્થા દ્વારા કરવામાં આવેલી? નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી શ્રીનગર દ્વારાની સ્થાપના કરવામાં આવેલી છે. સમાચારોમાં જોવા મળેલું દ્રૌપદિકા દંડ 2 શિખર નીચેનામાંથી કયા રાજ્યમાં છે? ઉત્તરાખંડમાં આવેલું છે દ્રૌપદિકા દંડ 2 નામનું શિખર. હાલમાં જ રેફ્રિજરેશન ઓફ ટ્રેડિશનલ ઇન્ડસ્ટ્રીઝ, બરાબર, એના માટે ફંડની યોજના તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલી છે. નીચેનામાંથી કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? તો રેફ્રિજરેશનની રીજનરેશન, મિસ્ટેક, રીજનરેશન ઓફ ટ્રેડિશનલ ઇન્ડસ્ટ્રીઝ. ઓકે, આ જે યોજના છે, બરાબર, એસફ્રૂટ નામની, બરાબર, એ એમએસએમઈ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલી છે.
હાલમાં જ નીચેનામાંથી કઈ સંસ્થાએ પોવર્ટી એન્ડ શેર પ્રોસ્પરિટી કરેક્ટિંગ કોર્સ શીર્ષક અહેવાલ બહાર પાડ્યો છે? તો આ વર્લ્ડ બેંકે બહાર પાડેલો છે. નીચેનામાંથી કયા રાજ્યમાં ઓનલાઈન જુગાર પ્રતિબંધ માટે વટહુકમ બહાર પાડ્યા છે? તો આ તમિલનાડુએ બહાર પાડેલા છે. ઓકે, તો અહીંયા સમાપ્ત કરીએ આજનો વિડીયો 12મી ઓક્ટોબરનો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. આપણે હવે લગભગ 20 ઓક્ટોબરથી વિડીયો મારા પેન્ડિંગ છે, 13 થી 19 સુધી તો હતા, બરાબર. તો લગભગ 20-21 થી વિડીયો બાકી છે, 10 વિડીયો બાકી છે ઓક્ટોબરના. પછી આપણે નવેમ્બરના જે બાકી રહેલા વિડીયો છે 1 થી 15 નવેમ્બરના એ પૂરા કરશું. અને અત્યાર સુધીમાં આપણે લગભગ 25 કે 25 નવેમ્બર સુધીના વિડીયો મેં પબ્લિશ કરી દીધા છે. તો એ બધા પણ અત્યારે યુટ્યુબમાં અવેલેબલ છે, તમે જોઈ શકો છો. નવા વિડીયો ન આવે ત્યાં સુધી તમે જૂના વિડીયોનું રિવિઝન કરી શકો છો. ઓકે, ધીમે ધીમે થઈને બધો ગેપ કવર થઈ જશે, બરાબર. તો હમણાં આવનારા દિવસોમાં તમારે કરંટ અફેરમાં થોડુંક વધારે રીડિંગમાં ધ્યાન આપવું પડશે, કેમ કે બેક ટુ બેક મારા વિડીયો આવતા રહેશે.